હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતીઓની ફેવરેટ કઢી ખીચડી। મગ દાળવાળી ખીચડી એકદમ હેલ્ધી અને ટેસ્ટી લાગે છે અને સાથે ખાટી મીઠી કઢી હોય તો પછી વાત જ ન પૂછો। તો એવી ખાટી મીઠી કઢી એકદમ નવા જ ટેસ્ટ સાથે બનાવીશું। તો ચાલો બધાની ફેવરેટ મગ દાળની ખીચડી અને ખાટી મીઠી કઢી બનાવવાનું શરૂ કરીએ। ગુજરાતી કઢી બનાવવા માટે મેં અહીંયા છાશ લીધી છે, ખાટી છાશ। તો 3 કપ છાશ એડ કરીશું। અહીંયા જે છાશ લીધી છે એ મીડિયમ ખાટી છે। જો તમારે છાશની જગ્યાએ દહીં લેવું હોય તો તમે 1 કપ દહીં અને 1/4 કપ ચણાનો લોટ લઈ શકો। મેં અહીંયા 3 કપ છાશની સામે 1/4 કપ ચણાનો લોટ લીધો છે, તો એ એડ કરીશું। કઢી બનાવવા માટે આ છાશ અને ચણાના લોટનું માપ પરફેક્ટ છે। હવે આપણે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું। લમ્સ કે ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી લઈશું। છાશ અને ચણાનો લોટ એકદમ મિક્સ થઈ ગયો છે। હવે આની અંદર મસાલા એડ કરીશું। આ રીતનું થઈ ગયું છે, એકદમ સરસ મિક્સ। સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ। અહીંયા આદુ મરચાંની પેસ્ટ તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો। 1 મોટી ચમચી ગોળ। અહીંયા ગોળનો સ્વાદ એકદમ સરસ આવે છે કઢીમાં। જો તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો। તો હવે બધા મસાલાને મિક્સ કરી લઈએ। મસાલા મિક્સ થઈ ગયા છે, તો આપણે કઢીનો વઘાર કરીશું। હવે કઢીને વઘારવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરીને એક પેનની અંદર 2 ચમચી જેટલું ઘી એડ કરીશું। ઘીથી કઢીનો વઘાર કરીએ તો એકદમ સરસ ટેસ્ટ આવે છે કઢીનો, એટલા માટે ઘીથી વઘાર કરું છું અહીંયા। જો તમારે તેલથી વઘાર કરવો હોય તો તમે તેલનો ઉપયોગ કરી શકો। ઘી ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી આખું જીરું, ચપટી હિંગ, લવિંગ, મેં અહીંયા 3 લવિંગ લીધા છે, 1 તજનો ટુકડો, 5 થી 6 મીઠા લીમડાના પાન, થોડા મેથીના દાણા અને 1 સૂકું લાલ મરચું। હવે ચણાનો લોટ અને છાશને જે મિક્સ કરીને રાખેલું છે એ એડ કરીશું। એકદમ સરસ વઘાર થઈ ગયો છે। હવે કઢીને ઉકળવા દઈશું। આ રીતની પતલી છે, હવે ધીમે ધીમે ઠીક થતી જશે। હવે કઢીને ઉકાળી લઈશું। 15 મિનિટ જેવું થઈ ગયું છે, કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે। હવે આની અંદર શિંગદાણાનો ભૂકો એડ કરીશું। એ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવો હોય તો તમે કરી શકો, પણ શિંગદાણાનો ભૂકો એડ કરવાથી કઢીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે। તો મેં અહીંયા અડધી ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો લીધો છે, એ એડ કરીશું, મિક્સ કરી લઈશું। તો આપણી કઢી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે। આ રીતની નથી વધારે જાડી કે નથી પતલી વધારે, આ રીતની તૈયાર થઈ ગઈ છે। જો તમારી કઢી વધારે પતલી થઈ ગઈ હોય તો તમે એની અંદર 1 ચમચી જેટલો ચણાનો લોટ અને પાણી મિક્સ કરીને આની અંદર એડ કરી શકો, એટલે તમારી કઢી છે આ રીતની થઈ જાય। અને જો વધારે ઘાટી થઈ ગઈ હોય તો થોડું પાણી એડ કરી ને તમે કઢીને પાતળી બનાવી શકો। હવે ઉપરથી ઝીણા કાપેલા ધાણા એડ કરીશું। તો આપણી એકદમ સરસ ખાટી મીઠી ગુજરાતી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે ખીચડી બનાવી લઈશું। ખીચડી બનાવવા માટે મેં અહીંયા 1 કપ ચોખા લીધા છે, જે આ ખીચડિયા ચોખા આવે છે એ લીધા છે। તો 1 કપ ચોખા એડ કરીશું અને 1/4 કપ મગની દાળ લીધી છે, ફોતરીવાળી, આ રીતની, તો એ પણ એડ કરીશું। હવે આ દાળ અને ચોખાને ધોઈ લઈશું। દાળ અને ચોખાને ધોઈ લીધા છે।
હવે અડધો કપ પાણી નાખીને દાળ ચોખાને 10 મિનિટ માટે પલાળી દઈશું. એટલે ખીચડી છે આપણી એકદમ ઢીલી બને, એટલા માટે 10 મિનિટ પલાળી દઈશું. દાળ અને ચોખાને પલળવા રાખેલા છે ત્યાં સુધીમાં આપણે ગરમ પાણી મૂકી દઈશું ખીચડી માટે. તો ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. કુકરમાં 3 કપ પાણી એડ કરીશું. આપણે અહીંયા દાળ અને ચોખા 1/4 કપ, બધું થઈને 1/4 કપ લીધેલું છે, એટલે આપણે 3 કપ પાણી એડ કરીશું. ખીચડી માટેનું પાણી ઉકળી ગયું છે અને અહીંયા દાળ ચોખાને 10 મિનિટ માટે પલાળેલા હતા, તો એડ કરીશું. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી હળદર એડ કરીશું. એનાથી ખીચડીનો કલર છે નોર્મલ પીળો આવે એટલા માટે. જો તમારે અહીંયા વ્હાઈટ ખીચડી બનાવી હોય તો તમે હળદર સ્કીપ કરી શકો. હવે 2 ચમચી જેટલું તેલ એડ કરીને કુકર પેક કરી દઈશું. હવે એક વિસલ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને પછી મીડિયમ ફ્લેમ પર આપણે ખીચડીને 2 સીટી થવા દઈશું. 3 વિસલ થઈ ગઈ છે. ખીચડી જોઈ લઈશું. એકદમ સરસ ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતની એકદમ સરસ. તો હવે આપણે કઢી ખીચડીને સર્વ કરીશું. તો બનીને તૈયાર છે મગદાળની ગરમા ગરમ ખીચડી અને ખાટી મીઠી ગુજરાતી કઢી.